હિચકો નાનો બેનનો કેવો એ તો આભમાં ઝૂલણિયું જાય. મારી બેન એમ કહેવાય કે તને ઝૂલાવતો હોય ને ઘડીક આંબલી ઉપર ચકલાઓને પણ એમ કહો કે મારી બેન ઝૂલી રહી, તમે ઘડીક એ ઠારાઈ જાઓ. પોતાની બેનને યાદ કરતા એનો ભાઈ આજે ગાતો હોય ને કહેતો હોય, કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, કોણ હલાવે લીમડી ભાઈ કોણ ઝુલાવે પીપળી, ભાઈ ની બેની લાડકી એનો ભાઈનો ઝુલાવે ડાળકી, ભાઈ ની બેની લાડકી એનો ભાઈનો ઝુલાવે ડાળકી. મોટી થાય વર્ષોના વાળા વીતે પોતાની બેનને એમ કહેવાય કે પોતાનો ભાઈ છે એના માવતર છે નહીં એને પરણાવે સાસરીમાં મોકલે અને એનો ભાઈ પરદેશમાં કમાવા જાય વર્ષોના વાળા વીતી જાય પોતાની બેનને જોતો નથી પોતાની બેનને એની નણંદુ એના ગામની બાયુ એને મેણા મારે કે
કેવો અભાગ્યો હશે, વર્ષોના વાળા વીત્યા છતાંય તને જોવા ના આવ્યો. તારો ભાઈ જીવતો હશે ખરો ને? તારો ભાઈ કેવો જગતમાં અભાગ્યો હશે, જીવતો હશે ખરો. અને પોતાની બહેનને એમ કહેવાય કે મેણું સહન થતું નથી. પોતાના ભાઈને પત્ર લખે કે ભાઈ કદાચ આવે હું જીવતા જીવ મરું ને તો તારું મોઢું જોઉં, બાકી તારું મોઢું ના જોઉં. તેમ મેં વર્ષોના વાળા વિદ્યા અને મોઢું બતાવ્યું નથી. અને પોતાની બહેનને અરજ સાંભળી એનો ભાઈ એની વારે જાય અને પોતાની બહેનને નવ સુરતનો ધણી સાહેબ જુનાળાનો ધણા એમ કહેવાય કે પોતાની બેને એક ચિઠ્ઠી મોકલીને તેથી એમ કહેવાય કે 9 લાખ દળકટક લઈ સિંધમાં ચડ્યો તો પોતાની બહેનની વારે કહેવા પોતાની બહેન માટે કહે છે પણ જોને જાલ ચિઠ્ઠી મોકલે અને મારા વાંચજે નવ ધણવી બાઈ મને સિદ્ધમાં રોકી દી ઓલા સુમરે એ મને હાલવા નથી દેતો હમી. પોતાની બેન પોતાના ભાઈને ચિઠ્ઠી મોકલે કે ભાઈ સિદ્ધમાં મને રોકીને મને હવે હાલવા નથી દેતો. એ પોતાની બેન છે એની ચિઠ્ઠી સાંભળીને ભાઈ પોતાની બેનની વારે જાય અને ભાઈનો પ્રેમ લખતા કવિ લખે કે બેન અને ભાઈનો પ્રેમ કેવો હોય. એ ચાલ્યા ભાઈ બેન મોહન એ ચાલ્યા ભાઈ બેન મોહન બેનને દુખડા છે અપાર. એ ચાલ્યા ભાઈ બેન મોહન બેનને દુખડા છે અપાર માડી જાય રે માડી ગયા રે બેની ના મેળા કરે ભાગવા ઓયરી બેની ના મેળા કરે ભાગવા. ઓ ચાલા ભાઈ બેન મોહાડ બેનને દુખડા છે અપાર. ચાલા છે ભાઈ બેન મોહાડ બેનને દુખડા છે માડી ગયા રે બેની નો મેળા કરે ભાગવા ઓયવી બેની ના મેળા કરે ભાગવા. ગયો તો પરદે પણ વર્ષોના વણા એને વીત્યા. અરે એને નથી જોયો બેની બાનો દે એ ભાઈ જોવા